नमस्कार, मेट्रो न्यूज आप जोई रह्या छो जिज्ञासा साथे। हवामान विभाग की आगाही अनुसार राज्य केटलाक जिल्लाओं में हवामान में पलटो आव्यो। बपोर बाद राज्य घणा विस्तारों में वादळछायु वातावरण जोवा मळ्युं हतुं। आ जोता राज्य खेडूतो चिंतातूर बन्या छे। खेडूतोने राता पाणी रोवानो वारो आव्यो छे। राज्य केटलाक जिल्लाओं में अत्यारे स्थिति बगड़ी रही छे। आज जूनागढ़, भावनगर, सुरेन्द्रनगर, पाटण, साबरकांठा, बनासकांठा, अंबाजी में वरसादनुं आगमन थयुं हतुं। वरसाद पड़ता चना, घऊं, जीरू सहित पाक ने नुकसान थवानी खेडूतो भीति सेवी रहा छे। आपने जणावी दईए कि आ पहेला हवामान विभागे गुजरात केटलाक भाग में वरसाद पड़वानी आगाही करी हती। हवामान विभाग की आगाही मुजब कमोसमी वरसाद थता खेडूतो मुश्केली में मुकाया छे। अमदावाद में वहली सवार वादळछाया वातावरण बाद मोड़ी सांजे घाटलोडिया, चांदखेड़ा, बोपल, नारणपुरा, सरखेज, मकरबा, सेटेलाइट, जोधपुर, मेमनगर, न्यूराणी, नवरंगपुरा, सोला, शिवरंजनी, प्रहलादनगर और एसजी हाईवे पर धोधमार कमोसमी वरसाद पड़ो। गांधीनगर और कलोल में वरसादी झापटू पड़ू। दक्षिण पाकिस्तान पर वेस्टर्न डिस्टर्बंस कारण राज्य वातावरण में वहली सवारथी वादळछायु वातावरण जोवा मळ्यु। वादळछाया वातावरण वच्चे वहेली सवारथी ठंडक पण फैलाई। वातावरण में पलटा ने कारण द्वारका, कच्छ, बनासकांठा, पोरबंदर में सामान्य वरसाद पड़ो। फरी एक बार कमोसमी वरसाद ने कारण खेडूतों में चिंता फैलाई। आती काले पण वातावरण वादळछायु रहेवानी संभावना छे। अन्य समाचारों तरफ आगळ वधीए। कोरोना वायरस नो काळो केर समग्र विश्व में वर्ताई रह्यो छे, त्यारे आ वायरस से भारत में पण पगपसारो करी लीधो छे। जेने ध्यान में राखीने एएमसी स्कूल बोर्ड ना एज्युकेशन ऑफिसरे कोरोना वायरस थी बचवा परिपत्र जाहिर कर्यो छे। नमस्ते अमदावाद नामनो परिपत्र बहार पाडवामां आव्यो छे। साथे ज हाथ मिलावाना बदले नमस्कार करवानी पण सूचना अपाई। बीजी तरफ विपक्षे आरोप करता कह्युं छे के कोर्पोरेशन फक्त परिपत्र ज जाहिर न करे पण पगला पण भरे। आ गंभीर रोग बाळकोने न थाय ते माटे दरेक कोर्पोरेशननी शाळाना बाळकोने मास्क आपवामां आवे अने बाळको तेमज शिक्षकोने सेनिटाइजर पण आपवामां आवे तेवी मांगणी करवामां आवी। नगर प्राथमिक शिक्षण समितिए गई काले परपत्र कर्युं छे दरेक शाळाओ माटे। हालमां देशमां कोरोनाना सावचेती रूपे अमदावाद शहर में भी कोई प्रॉब्लम नहीं, पर कोरोना रोग ना फैलाए क्योंकि वायरस इफेक्ट है ये एटले विद्यार्थियों माटे, शिक्षकों माटे नोटिस पाठवामां आवी छे कि कोईपण बाळक एकबीजाथी हाथ ना मिलावे। एनी जगह अपनी भारतीय संस्कृति प्रमाणे एकबीजा ने अभिवादन करवा माटे नमस्ते अमदावाद बोले। विद्यार्थियों स्वच्छ रहे अने शाळा में दररोज जमता पहला भी ये हाथ हैंड वॉश करे एनी सुविधाओं में पूरी पड़वाना चाहिए। नमस्ते अमदावाद, नमस्ते एटले आपणे भारतीय संस्कृति छे, खूब सारी बात है। जो नमस्ते नी वात करो छो तो पण नमस्ते करीने हाथ जोड़ीने छटकवानी जे वात जे छे अमदावाद म्युनिसिपल कॉर्पोरेशन नी अने स्कूल बोर्ड ना सत्ताधिकारों नी ए खोटी छे। एना माटे ना तमे प्रयत्न शू कर्या छे ए अगत्यनुं छे। स्कूल बोर्ड नी अंदर भणता विद्यार्थीओ मोटा भागे 15 वर्ष थी ओछा वयना होय छे। ए लोकोनी रोग प्रतिकारक शक्ति ओछी होय छे। रोग प्रतिकारक शक्ति ओछी होवाना कारणे कोरोना वायरसना चेप फैलावाना भय वधारे होय छे। एना माटे स्कूल बोर्डे आटली मोटी मोटी खरीदीओ करे छे अने भ्रष्टाचार आचरे छे एना करता सेनेटाइजरनी जे बॉटल छे ए स्कूलनी अंदर कम्पलसरी आपे, ये शिक्षकों एनो उपयोग करे अने ए सेनेटाइजर जे छे ए 3-5 कलाक सुधी चाले छे तो एनी असर थाय। भारत में हवे धीमे धीमे कोरोना वायरस की दस्तक संभळाई रही छे, त्यारे सूरत खाते पण लोको कोरोना वायरस ने लईने अवेर बन्या। सूरत में पण लोको मास्क की खरीदी पाछळ घेला बन्या छे। सूरत में कोरोना वायरस ने कारणे मास्क की किंमत में पण वधारो थयो छे। मास्क थोड़ा दिवसों एटले के एक महीना पहला 2 रूपये वेचाता हता, ते मास्क हवे 20 रूपये होलसेल में मळी रह्या छे। आ उपरांत अन्य मास्क ना भाव में पण वधारो जोवा मळी रह्यो छे। खास करीने N95 मास्क जे 50 रूपये मळतुं हतुं ते मास्क होलसेल में हवे 250 रूपये मळी रह्युं छे। आज मास्कनो ऑनलाइन भाव 3,999 छे। मास्कनी डिमांडमां वधारो थतानी साथे ज भाव आसमाने पहोंची गया छे।
भारत में कोरोना वायरस की असर शुरू थी है त्यार पब्लिक में पण थोड़ो गभराट फैलाई रह्यो छे अने जे दिवसे दिवसे वधतो रह्यो छे पब्लिक नी डिमांड जे प्रमाणे होलसेलरो पासे मास्कनी सप्लाय पूरी पड़ती नथी अने मेन्युफेक्चर पासेथी पण जो भावनो वधारो खूब ज आवी रह्यो छे अने मेन्युफेक्चर पासेथी जे भावनो एमां 1000% जेटलो वधारो जोवा मळे छे जेमां N95 ने नॉर्मल मास्क छे पण एमां पण घणो बधो वधारो जोवा मळ्यो છે માં ખાસ કરીને જે નોન વોવન જે સાદા માસ્ક આવે છે એ અમારા હોલસેલ લેવલથી 2-3 રૂપિયામાં અમે જે વેચતા હતા એનો અત્યારે અમારો પરચેસ રેટ 18-20 રૂપિયા છે એટલે લોકો વધારે પડતો ભાવ લઈને મેન્યુફેક્ચરો સ્ટોકિસ્ટને અને પબ્લિકને લૂંટી રહ્યા છે ઉસકા 2-3 રૂપિયા ભાવ થા ઉસકા ડાયરેક્ટ 20 રૂપિયા યાની કિતના પરસેન્ટ કા ગ્રોથ હો ગયા તો યે હાલ હૈ અભી માસ્ક અવેલેબલ નહીં હૈ કઈ સારે કોંગ્રેસના એમએલએ કિરીટ પટેલે માસ્ક મુદ્દે મુખ્યમંત્રીને અને નાયબ મુખ્યમંત્રીને પત્ર લખ્યો મુલાકાતીઓને માસ્ક આપવા મુદ્દે પત્ર પાઠવવામાં આવ્યો વિધાનસભાની મુલાકાતે 5000થી વધુ મુલાકાતીઓ આવે છે મુલાકાતીઓની ચકાસણી કરવા પત્રમાં ઉલ્લેખ કરાયો હતો નાયબ મુખ્યમંત્રી આરોગ્યમંત્રી અને વિધાનસભાના અધ્યક્ષને પત્ર લખીને વિનંતી કરી છે કે જ્યારે દેશની અંદર કોરોના વાયરસ ના ફેલાય એના માટે સાવચેતીના પગલા લેવાયા છે વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ પણ હોરી નહીં રમવી તેઓ એમની ઈચ્છા વ્યક્ત કરી છે ત્યારે વિધાનસભાની અંદર પણ સાવચેતીના પગલા રૂપે જે મુલાકાતીઓ આવે છે એમને માસ્ક આપવામાં આવે સરકારના ખર્ચે આપવામાં આવે અને એમની તપાસ કરવામાં આવે તો આ કોરોના વાયરસ કદાચ ફેલાતો અટકાવી શકાય કોરોના વાયરસની અસરથી અમદાવાદની ક્લબોમાં હોળીની ઉજવણી ફિક્કી પડી ગઈ છે દર વર્ષે હોળીમાં રાજપથ અને કર્ણાવતી ક્લબમાં રેઇન ડાન્સ અને ફોક ડાન્સ સાથે હોળીની ઉજવણી કરાતી હોય છે પણ આ વર્ષે કોરોના વાયરસના પગલે અગમચેતીના ભાગરૂપે ક્લબના સત્તાધીશો તરફથી હોળીના તમામ આયોજનો રદ કરી દેવાયા છે ઉજવણીમાં વિદેશથી મહેમાનો પણ આવતા હોવાથી ભીડ પણ જામી જતી હોય છે તેના કારણે રોગ ફેલાવાની દહેશત રહે છે તેથી અગમચેતીના ભાગરૂપે ક્લબોમાં હોળીની ઉજવણી રદ કરાઈ છે અન્ય સમાચારો તરફ આગળ વધી રાજ્યમાં સિંહ સિંહબાળ દીપડા અને દીપડાના બચ્ચાના મૃત્યુ મુદ્દે ખંભાળિયા કોંગ્રેસના ધારાસભ્ય વિક્રમ માડમે ગૃહમાં પ્રશ્ન પૂછ્યો અને સરકારની નિષ્ફળતાના કારણે સિંહના મોત થયા હોવાનું જણાવ્યું જાણ કરે જો સારા અધિકારી હોય તો બરોબર છે નહીતર અધિકારી ખેડૂત ઉપર આક્ષેપ કરે કે તમે મારીને નાખી દીધો છે અને એમની પાસેથી પૈસા પડાવવાનો પ્રયત્ન કરે છે અને જયારે મારો આ પ્રશ્ન મૂક્યો બેડ લક કે મંત્રીશ્રી ઉભા થવા ગયા જવાબ દેવાનો પ્રયત્ન કર્યો અને સ્વાભાવિક છે મંત્રી હંમેશા પોતાના ડિપાર્ટમેન્ટનો બચાવ જ કરે પણ વાસ્તવિકતા તો એ તપાસ કરે તો જ ખબર પડે સિંહોના મોત મુદ્દે વનમંત્રી ગણપત વસાવાએ વિપક્ષના આક્ષેપોને રદિયો આપ્યો તેમણે કહ્યું કે સરકારના સંવર્ધનના કારણે સિંહની સંખ્યા વધી છે સિંહોનું સંવર્ધન ખૂબ સારી રીતે રાજ્ય સરકાર પોતાના પ્રયત્નો થકી કરી રહી છે અને સિંહોના જે પ્રકારે ભૂતકાળમાં મૃત્યુ થતા હતા એ મૃત્યુ અટકાવી શકાય એના માટે અમારા વન વિભાગ દ્વારા લગભગ 38,436 જેટલા કુવાઓની ઉપર પેરાપેટ બનાવવામાં આવ્યા છે અને તારીખ 2 માર્ચે પાલનપુર રેલવે સ્ટેશનની નજીક 4 વર્ષની બાળકી પર બળાત્કાર થયાનો બનાવ સામે આવ્યો છે આ મામલે નરાધમોને પકડી કડકમાં કડક સજાની માંગ કરવામાં આવી છે મહત્વનું છે કે રેલવે સ્ટેશનની નજીક જ્યાં દારૂ વેચાતો હતો ત્યાં નરાધમે આ કાળી કરતૂતને અંજામ આપ્યો હતો 72 કલાક કરતા વધુ સમય થયો હજુ સુધી કોઈ આરોપીની ધરપકડ થઈ નથી અમે જે માહિતી મેળવી તે પ્રમાણે જ્યાં આ દીકરીની પર બળાત્કાર થયો ત્યાં દારૂનો અડ્ડો ચાલતો હતો ત્યાં દારૂ મૂકવામાં આવતો હતો ફક્ત રડ્યા કરે છે એટલે એ ગંભીર ઘટનાને લઈ અમે લોકોએ જે વાત કરવાની હતી બનાસકાંઠા DSP સાથે એમને પણ વાત કરી હતી અને આજે જ્યારે 3 દિવસ થવા છતાં હજુ ધરપકડ નથી થઈ એટલે અમે આજે મુખ્યમંત્રીશ્રીને મળ્યા અને મુખ્યમંત્રીશ્રીને અમે રજૂઆત કરી કે પહેલા પંચમહાલ જિલ્લાના શહેર તાલુકાના નડા ગામે રહેતા કોંગ્રેસી અગ્રણી રંગીત પગી સુસાઇડ નોટ લખીને ગાયબ થઈ જવા મુદ્દે ભાજપના ધારાસભ્ય જેઠા ભરવાડે ખુલાસો કર્યો
त्रास आपता होवानु आक्षेप कर्यो छे। त्यारे जेठा भरवाड़े आ तमाम आक्षेपों ने पायावी होना गणाव्या। मारा पर जे आक्षेप कर्यो छे तद्दन वाहियात अने खोटा आक्षेपो छे। एटला माटे के मारे एमनी साथे कोई व्यवहार ज नथी। क्यारे फोन उपर पण टॉक नथी थती, क्यारे अमारी जोड़े चर्चा नथी थती। तो मानसिक त्रास आपवानो कोई प्रश्न उपस्थित थतो नथी, कारण के मैं कोई बात करतो होय तो मानसिक त्रास आप्यो होय, એની જોડે વાતચીત ના થતી હોય તો માનસિક ત્રાસ આપવાનો કે એની સાથે બોલવાનો વ્યવહાર ન હોય તો ત્રાસ આપવાનો કેવી રીતે કહી શકાય। એક તરફ વિકાસની વાતો કરતી સરકાર આંગણવાડીઓ માટે મકાન ફાળવણીમાં ઉદાસીન છે। વિધાનસભા ગૃહમાં સરકારે રજૂ કરેલા જવાબ મુજબ રાજ્યમાં 7475 આંગણવાડીઓ આજે પણ ભાડાના મકાનમાં અથવા અન્ય સ્થળે બેસે છે। સૌથી વધુ કચ્છ જિલ્લામાં 603 આંગણવાડીઓ ભાડાના મકાનમાં બેસે છે। समाचार वडोदराना। वडोदरानी कलेक्टर कचेरीनो रजिस्ट्रार विभागनो क्लास 3नो कर्मचारी लांच मांगता पकड़ायो। धीरधारनो धंधो करवा मांगता दिलीप मकवाणा नामना व्यक्ति पासेथी लायसेंस माटे विपुल गांधी नामना आ कर्मचारीए लांच मांगी। एसीबीए आ कर्मचारीने लांच लेता रंगे हाथ पकड़ी पाड्यो। તેનો એક વિડીયો પણ વાયરલ થયો, જેમાં આ લાંચીઓ કર્મચારી એવું બોલતો સંભળાય છે કે અમારે 50,000 ગાંધીનગર મોકલવા પડે છે તો હું 20,000 કમાઉં કે નહીં। આપણે તો એ જ રહી છે, આપણે તો એ જ રહી છે, આપણે તો એ જ રહી છે। અમારા બેંકમાં ખાતું નથી, નજીક પડે મને એટલા માટે હવે બોલો, તમે મને છેલ્લા કહો તો હું એ બધું કામ નહીં, એટલો મોટો મારો ધંધો નહીં થવાનો। તમે છેલ્લા કેટલા હું તમને 25,000 રૂપિયા હું પેલા પેલી વાત ગાંધીનગર 50-60 થી ઓછા લેના સમજી લો, અમે 15-20,000 તો માગી ના માગી મારો પાર્ટનર છે, આજે પૂછી લઉં છું જે મારા થશે તો એગ્રી કરીને કામ કરીએ બરાબર। તમે આજે છેલ્લો દિવસ આપશો, જોઈ લો એ તો મારે એટલે એને કઈ લેવા, એને હું જેવા ધંધામાં રહેવું છે, એને આપણે કશું લેવું નહીં, એવું જ એટલા માટે બરાબર। હે તો પેલા પૂનમભાઈ છે, પૂનમભાઈ ચૌહાણ છે, એટલે એને તો આ ધંધામાં આવું છે, ખાલી પૈસા રોકવાના, બાકી બધી જવાબદારી મારી હોય છે એટલા માટે મેં તમને જાણ કરું છું કઈ વાંધો બરાબર। બોર્ડની પરીક્ષા સમયે જૂનાગઢના દોલતપરામાંથી ડુપ્લિકેટ રિસિપ્ટ બનાવવાના સાધનો સહિત 47 ઓરિજિનલ અને ડુપ્લિકેટ રિસિપ્ટ સાથે 3 લોકોની ધરપકડ કરાઈ, જ્યારે અન્ય એક આરોપી હજુ ફરાર છે। ડુપ્લિકેટ રિસિપ્ટ બનાવવા માટે આરોપીઓએ અલગ અલગ શાળાના સિક્કા બનાવ્યા હતા। તેઓ 3,000 થી 15,000 સુધીમાં શાળાની નકલી રિસિપ્ટ બનાવી આપતા હતા। જૂનાગઢના પૂર્વ મેયર સહિત 47 વિદ્યાર્થીઓની નકલી રિસિપ્ટ આ આરોપીઓએ જ બનાવી હતી। 3 લોકો પકડાયા છે, એને એરેસ્ટ કર્યા છે અને કુલ 47 જેટલા લોકો સામે કેસ નોંધાયો છે, એમાં કેટલાક ફરાર છે। આ પકડાયું છે એનું કારણ એવું હું માનું છું કે બોર્ડ દ્વારા અપાયેલી જે રિસિપ્ટ છે એ રિસિપ્ટમાં જે ફોટો હોય એ ફોટો બદલીને કે એની વિગતોમાં ચેન્જ કરીને એ બીજા ડમી વિદ્યાર્થીને પરીક્ષામાં બેસાડવા માટેનું આ કૌભાંડ લાગે છે। મોડસ ઓપરેન્ડીમાં બેસિકલી એવું જ છે કે કોઈ પણ સ્ટુડન્ટ જે પોતે એક્ઝામમાં બેસવા નથી માંગતો એ કોઈ પોતાની રીતે કોઈ બીજા ડમી સ્ટુડન્ટને તૈયાર કરે, અથવા જે એ મુખ્ય સૂત્રધાર આરોપી રાજેશ ડાયા ગુજરાતી એના સાથે બે બીજા આરોપીઓ છે, રાણાભાઈ હક્કાભાઈ ટાપરિયા ગઢવી અને પ્રવીણ પુંજાભાઈ સોલંકી, અને એક જે આરોપી પકડવા પર બાકી છે રંજીત ગઢવી, એમને કોન્ટેક કરે અને એ લોકો બીજા કોઈ ડમી સ્ટુડન્ટ આ સ્ટુડન્ટ માટે અરેન્જ કરે છે। ધોરણ 10 અને 12 બોર્ડની પરીક્ષાઓ શરૂ થઈ ગઈ છે। બીજી તરફ જૂનાગઢમાં નકલી રિસિપ્ટ સાથે એક શખ્સ ઝડપાયો, જેને લઈને શિક્ષણમંત્રી ભૂપેન્દ્રસિંહ ચુડાસમાએ જણાવ્યું કે જે કોઈ પણ પરીક્ષામાં ગેરરીતિ કરશે તેની સામે કડકમાં કડક પગલાં લેવાશે। તરત જ તે જૂનાગઢના ડીઓની સાથે વાત કરી, આ વખતે પરીક્ષામાં કોઈ પણ પ્રકારની ગેરરીતિ ન થાય એના માટેના અમે બધા જ ફૂલ પ્રૂફ
પ્રયત્નો કર્યા છે, વ્યવસ્થા ગોઠવી છે. ગઈકાલે સાંજે જ આ ડુપ્લિકેટ રિસિપ્ટ વાળા ભાઈની ધરપકડ કરવામાં આવી છે એસઓજી દ્વારા. કોઈ ડુપ્લિકેટ માર્કશીટથી પરીક્ષા ન જ આપી શકે, કારણ એ માર્કશીટ ઉપર વર્ગ શિક્ષક એ રિસિપ્ટ ઉપર વર્ગ શિક્ષક, વિદ્યાર્થી પોતે, એનો ફોટો અને આચાર્ય, આ બધાની સહી થઈ છે અને તોને તો જ એ પરીક્ષામાં બેસી શકશે. ડુપ્લિકેટમાં આમાંથી કંઈ પણ હોતું નથી. તમારા માધ્યમથી હું આ પ્રકારના અસામાજિક તત્વો અને વિદ્યાર્થીઓને ડિસ્ટર્બ કરનારા, જાહેર સારી વ્યવસ્થા ગોઠવાયેલી છે એને ડિસ્ટર્બ કરનારા લોકોને ચેતવણી આપું છું કે આ પ્રકારનું કોઈ હરકત કરશે તો રાજ્ય સરકાર એમની વિરુદ્ધમાં કડકમાં કડક પગલાં ભરીને યોગ્ય કાર્યવાહી કરીને શિક્ષા કરીશું. બાપુ, વડોદરાના નવાપુરાના વેપારી કલ્પેશ પરમાર રવિવારે પત્ની તૃપ્તિ, માતા ઉષાબહેન તેમજ દીકરા અને દીકરીને લઈને સ્ટેચ્યુ ઓફ યુનિટીના પ્રવાસે ગયા હતા. સાંજે કારમાં પરત વડોદરા જવા નીકળ્યા, બાદમાં ભેદી રીતે ગુમ થઈ ગયા. પરિવારજનોએ શોધખોળ કર્યા બાદ નહીં મળતા કલ્પેશના સાળા કિરણે કેવડિયા પોલીસ મથકમાં જાણવાજોગ ફરિયાદ કરી. પોલીસે કેવડિયા વિસ્તારના સવારથી સાંજ સુધીના સીસીટીવી ફૂટેજની ચકાસણી કરી અને સાંજે 7 વાગ્યાની આસપાસ કેવડિયાથી વડોદરા તરફ જતી કાર દેખાઈ હતી. ડભોઈ તાલુકાના તેન તળાવ ગામ પાસેથી પસાર થતી નર્મદા કેનાલમાં ડૂબેલી હાલતમાં કાર જોવા મળી, જેને પગલે પોલીસ સ્થળ પર દોડી ગઈ. ફાયર બ્રિગેડે કારને બહાર કાઢતા સ્ટેચ્યુ ઓફ યુનિટી જોવા ગયા બાદ ગુમ થયેલ પરિવારના 4 સભ્યોના મૃતદેહ મળ્યા. જોકે કલ્પેશની પત્ની હજુ પણ લાપતા છે, જેથી ફાયર બ્રિગેડ દ્વારા શોધખોળ શરૂ કરવામાં આવી છે. સ્ટેચ્યુ ઓફ યુનિટીના પ્રવાસે ગયા બાદ લાપતા થયેલા વડોદરાના પરિવારના 5માંથી 4 સભ્યના મૃતદેહો બાદ ડભોઈના તેન તળાવ ગામ પાસે નર્મદા કેનાલમાંથી મળ્યા, ત્યારે આ પરિવાર અંતિમ સીસીટીવી સામે આવ્યો. ડભોઈની વેગા ચોકડી ખાતે જયવીર હોટેલમાં તેઓએ અંતિમ ભોજન લીધું. સીસીટીવીમાં પરિવાર ખૂબ ખુશ દેખાઈ રહ્યો છે, ત્યારે હસતા રમતા પરિવારને કેમ કાળ ભરખી ગયો એક સવાલ બની ગયો છે. સમાચારો મળી રહ્યા છે, આરબીઆઈએ યસ બેંક પર નિયંત્રણ મૂક્યું હોવાના મહત્વપૂર્ણ અને મોટા સમાચાર. આરબીઆઈએ યસ બેંક પર નિયંત્રણ મૂકી દીધો છે. યસ બેંક માં નાણાં કાઢવાની મર્યાદા નક્કી કરી દેવામાં આવી છે. ખાતાધારક 50,000થી વધારે નહીં ઉપાડી શકે. યસ બેંકના ખાતાધારકો માટે આ મોટા સમાચાર. સરકારે 30 દિવસ માટે રોક લગાવી દીધી છે. યસ બેંકમાં નાણાં કાઢવાની મર્યાદા નક્કી કરી દેવામાં આવી છે. 50,000 સુધીની રકમ માત્ર તમે ઉપાડી શકશો. જો તમારું યસ બેંકમાં ખાતું છે તો માત્ર 50,000 રૂપિયા સુધી તમારી લિમિટ રહેશે. 50,000થી ઉપર તમે નાણાં નહીં લઈ શકો. ખાતાધારક 50,000થી વધારે નહીં ઉપાડી શકે. આરબીઆઈએ આ નિયંત્રણ લગાવ્યું છે. સરકારે 30 દિવસ માટે યસ બેંક પર રોક લગાવી દીધી છે. વડોદરાના જાણીતા ટેક્સ કન્સલ્ટન્ટ જેબી એકાઉન્ટિંગ સર્વિસના સંચાલકો કરોડોનું ફુલેકું ફેરવી ફરાર થઈ ગયા. પ્રફુલ્લ અને જીગર બ્રહ્મભટ્ટ નામના આ બે આરોપીઓ ફાઇનાન્સના વેપારમાં લોકો પાસે રોકાણ કરાવતા અંદાજે 190 જેટલા રોકાણકારો પાસેથી ભેગા કરેલા કરોડો લઈ તેઓ નાસી છૂટ્યા છે. તેમની સામે સરકારી સોલર પ્રોજેક્ટમાં રોકાણના નામે ઠગાઈની ફરિયાદ દાખલ થઈ છે. અમદાવાદમાં કાંકરેજના પૂર્વ ધારાસભ્ય બાબુ દેસાઈના પુત્ર સાથે છેતરપિંડી કરનાર આરોપીને પોલીસે ઝડપી પાડ્યો છે. સેટેલાઇટ પોલીસે આરોપી રામજી દેસાઈની ધરપકડ કરી લીધી છે, જ્યારે નાગજી દેસાઈ અને સંજય નામનો આરોપી ફરાર છે. ઉલ્લેખનીય છે કે ફરિયાદી અને આરોપીએ અલતિયા ઓટોમોબાઈલમાં ભાગીદારી કરી હતી, જે દરમિયાન 1.20 કરોડની છેતરપિંડી કરીને આરોપીઓ ફરાર થઈ ગયા.
સુરત જિલ્લાના પાંડેસરા વિસ્તારમાં ભેદવાડ પાસે બસ ચાલકે બાળકને અડફેટે લેતા અકસ્માત સર્જાયો. અકસ્માતમાં 9 વર્ષીય રાહુલ નામના બાળકનું ઘટના સ્થળે જ મોત થયું. સમગ્ર મામલે પોલીસે તપાસ હાથ ધરી બાળકના મૃતદેહને પોસ્ટમોર્ટમ અર્થે હોસ્પિટલ ખસેડાયો. ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડની ધોરણ 10 અને 12ની પરીક્ષાનો આજથી પ્રારંભ થઈ ચૂક્યો છે. આજથી શરૂ થયેલ પરીક્ષા આગામી 21 માર્ચ સુધી ચાલશે. ચુસ્ત પોલીસ બંદોબસ્ત વચ્ચે પ્રશ્નપત્રો સ્ટ્રોંગરૂમની બહાર લવાયા. આ વર્ષે શિક્ષણ વિભાગ દ્વારા એક મોબાઈલ એપ્લિકેશન આપવામાં આવી. ખંડ નિરીક્ષકના હાથમાં પેપર આવે ત્યારે તેમને પેપર બંચની 6 અલગ અલગ એંગલથી ફોટા પાડવાના રહેશે. ત્યારે કોઈપણ પ્રકારે ગેરરીતિ ન થાય તેનું પૂરતું ધ્યાન આપવામાં આવી રહ્યું છે. એટલું જ નહીં, સંવેદનશીલ પરીક્ષા કેન્દ્રો પર SRP અને CRPFના જવાનોના બંદોબસ્ત વચ્ચે પરીક્ષા યોજાઈ હતી. સુરતમાં પાલિકા ખાતે ગંદકીને લઈને રહીશોએ અનોખો વિરોધ દર્શાવ્યો. પૂણા વિસ્તારમાં આવેલી માતૃશક્તિ સોસાયટીના રહીશો છેલ્લા ઘણા વર્ષોથી કચરાથી ઉભરાતી ખાડીથી પરેશાન થઈ ગયા છે. વારંવાર રજૂઆતો કરવા છતાં પણ કોઈ નિરાકરણ નથી આવ્યું, જેથી અહીંના લોકો અસહ્ય દુર્ગંધ અને મચ્છરોના ત્રાસ વચ્ચે રહેવા મજબૂર બન્યા છે. આ સોસાયટીના રહીશો હાથમાં એક અનોખી આમંત્રણ પત્રિકા લઈ પાલિકાના વિરોધ પક્ષ, શાસક પક્ષ, મેયર, ડેપ્યુટી મેયર અને પાલિકા કમિશનર સહિત અન્ય અધિકારી પાસે આવ્યા અને સોસાયટી પાસેથી પસાર થતી ખાડી કિનારે ચા પાણી નાસ્તા કરવાનું આમંત્રણ આપ્યું, જેથી પાલિકાના તમામ પદાધિકારીઓ અને અધિકારી સમજી શકે કે સ્થાનિક રહીશો કેવી પરિસ્થિતિમાં આ જગ્યા પર રહી રહ્યા છે. સરકારનો જો કોઈ પ્રશ્ન હશે ને મારા જવાથી સોલ્વ થતો હશે તો હું ચોક્કસ, મને જવામાં કોઈ વાંધો નથી ને જવું પણ જોઈએ. કારણ કે જ્યારે સફાઈની બાબત છે, ભારતીય જનતા પાર્ટી અને સુરત મહાનગરપાલિકાનો પ્રથમ આશય એ છે કે સાફ સફાઈ હોવી જોઈએ, દરેક વિસ્તારમાં હોવી જોઈએ. ત્યાં કઈ પ્રકારની પોઝિશન છે, કઈ પ્રકારના ઇસ્યુઝ છે તે એક અધિકારીઓને જાણ કે ઇન્સ્ટ્રક્શન આપવામાં આવ્યા છે કે કાલે જાણ કરો કે ત્યાં શું છે. એના પછી જો જરૂર લગાશે ને મારે, મને લોકો આગ્રહ રાખશે કે અહીંયા આવવાનું છે તો મને જવામાં કોઈ વાંધો નથી. ઘર બાર મૂકીને અમારે ક્યાં જગ્યાએ જવું, નાના નાના છોકરા મૂકીને અમારે ક્યાં જવું, કેટલા અમે મસરોથી ત્રાસથી રહી છીએ. તમે આવો જુઓ જાણો તો ખબર પડે, નથી છોકરાને રેઢા રમાતા મુકાતા, નથી કાંઈ ફ્રોટ અપાતું, એટલી એટલી ખાડીને ત્રાસ અમને એટલો આવી ગયો છે. તમે જુઓ તો સાણ મળ મૂતર હોય તો અમે ગોદવી લઈ, પણ એટલો કસરો ભરાણો છે કે ન પૂછો વાત. આવો જુઓ જાણો તો ખબર પડે. આમંત્રણ પત્રિકા લઈને આવ્યા છીએ કે આ આમંત્રણ પત્રિકા તમે આવો અમારી ઘરે ચા પાણી પીવો, તમને કેટલી દુર્ગંધ આવે છે, 100 મીટરના અંતરે પણ આ દુર્ગંધ કેટલી આવે છે એ પણ તમને ખ્યાલ આવે. સુરતના પૂણા ગામ વિસ્તારમાં આવેલી માતૃશક્તિ સોસાયટીના રહીશોએ આ અનોખો વિરોધ નોંધાવ્યો હતો. વડોદરામાં વેસ્ટર્ન રેલવે મજદૂર સંઘની મહિલા પાંખે વિશ્વ મહિલા દિવસની ઉજવણી કરી. પ્રતાપનગર રેલવે ઓડિટોરિયમમાં થયેલી આ ઉજવણી દરમિયાન રેલવે વિભાગમાં કામ કરતી મહિલા કર્મચારીની સમસ્યા જાણવાનો પ્રયાસ થયો. ઇસ સેલિબ્રેશન મેં બહોત સારી મહિલાએ હમારે પૂરે ડિવિઝન સે યહાં એકત્રિત હોતી હૈ ઓર જો ભી અપની સમસ્યા હૈ વો બતાતી હૈ ઓર ये हमारी परंपरा रही है वेस्टर्न रेलवे मजदूर संघ की कि वो महिलाओं की समस्या के लिए हमेशा चिंतित रहता है. ડાંગની પરંપરાગત ભાતીગઢ સંસ્કૃતિના પ્રતિક સમાન ડાંગ દરબાર 2020 રાજ્યના આરોગ્ય મંત્રી કિશોર કાનાણીના હસ્તે ખુલ્લો મૂકવામાં આવ્યો છે. 115 વર્ષથી સતત યોજાતો ડાંગ દરબાર 4 દિવસ સુધી ચાલશે, જેમાં આજે પ્રથમ દિવસ ડાંગના 5 ભીલ રાજાઓનું જાહેર સન્માન કરી પોલિટિકલ પેન્શન આપવામાં આવ્યું હતું. 4 દિવસ માટે શરૂ થયેલા રંગારંગ ડાંગ દરબારમાં 8 માર્ચ સુધી રાત્રે સાંસ્કૃતિક કાર્યક્રમમાં
ડાંગનું આદિવાસી, છત્તીસગઢનું પંથી, પંજાબનું ભાંગડા અને હરિયાણાનું ઘૂમર નૃત્યને માણવામાં આવશે. મેડલ મેળવીને દુનિયાનું નામ રોશન કરે, બસ સરકારના આ જ ઈમાનદારીપૂર્વકના પ્રયાસો છે કે સરકારની યોજનાઓ દ્વારા, આયોજનો દ્વારા સમાજનો વિકાસ થાય અને અનેક સરિતા ગાયકવાડ જેવી યુવાન યુવતીઓ આ યોજનાનો લાભ લઈ અને દુનિયામાં નામ રોશન કરે. આ સાથે બુલેટિન સમાપ્ત કરીશું. વધુ સમાચારો માટે આપ જોતા રહો મંતવ્ય ન્યૂઝ. નમસ્કાર.